साबरकांठा जिल्लाना प्रांतिज खाते सुभाष चंद्र बोजनी 125मी जन्म जयंतीनी उजवणी नगरपालिका कोर्पोरेटर तथा भाजपना कार्यकरो आगेवानो द्वारा करवामां आवी हती। प्रांतिज भाखरिया बस स्टेशन खाते आवेल सुभाष चंद्र बोजनी प्रतिमाने 125मी जन्म जयंती निमित्ते सफाई करवामां आवी हती। प्रांतिज नगरपालिकाना कोर्पोरेटरो भाजपना कार्यकरो आगेवानो द्वारा सुभाष चंद्र बोजनी प्रतिमाने पुष्पोनी माळा पहेरावीने जन्म जयंतीनी उजवणी करी हती। भारतना क्रांतिकारी सुभाष चंद्र बोजना जन्म दिवसे समग्र देशमा पराक्रम दिवस तरीके नी उजवणी करवामां आवी रही छे। त्यारे प्रांतिज नगरपालिका अने प्रांतिज शहर द्वारा आजे सुभाष चंद्र बोजनी प्रतिमाए फूलहार करी एमना संस्मरणोने याद करवा जई रह्या छे। आवा महान क्रांतिकारी ए आज़ादीना महान लड़वैया ए पोतानी जानने कुर्बान करी आ देश ने आज़ादी अपावी छे। आज़ादी अपावनारा पैकीना आ सुभाष चंद्र बोज एमने कहीं आ देश मथी मेळव्यू नथी, पोतानी कोई माल मिलकतो उभी करी नथी, पोताना बाळकोने कोई राष्ट्रीय कक्षाना नेताओ नथी बनाया। आवा महान नेताओ ज आ सृष्टि उपर जन्मे छे अने आ सृष्टिना कल्याणकारी कामों करे छे, जेने आजे भारतीय जनता पार्टी एमना संस्मरणोने याद करी अने आवा महान नेता वर्षो वर्ष सुधी आ सृष्टि उपर एमनी यादगार बाबतो प्रसिद्ध रहे एज अभ्यतना साथे नेताजी सुभाष चंद्र बोज नी, नेताजी सुभाष चंद्र बोज, नेताजी सुभाष चंद्र बोज, भारत माता की। आ प्रसंगे प्रांतिज नगरपालिकाना प्रमुख दीपकभाई कड़िया, नगरपालिकाना पूर्व प्रमुख अभिनभाई परमार, पूर्व प्रमुख गिरीशभाई पटेल, भाजप शहर प्रमुख नित्यानंदभाई ब्रह्मभट्ट, मंत्री निकुंजभाई रामी, नगरपालिकाना बांधकाम समितिना चेयरमेन राजेशभाई टेकवाणी, नगरपालिकाना कोर्पोरेटर महेबूबभाई बलोच, गोविंदसिंह तथा भाजप युवा मोर्चाना प्रमुख कुशवभाई, मंत्री विपुलभाई सहित युवानो हाजर रह्या हता। रमेश मिश्री साथे अर्चना नायक, सिटी न्यूज, प्रांतिज। भारतनी आजादीना लड़वैया तुम मुझे खून दो मैं तुम्हें आजादी दूंगा इस सूत्रना सार्थक करनारा एवं नेताजी सुभाष चंद्र बोजनी आजे 125मी जन्म जयंती उजवाई रही है। त्यारे आजना दिवस ने भारत सरकार द्वारा आ देश वडाप्रधान द्वारा पराक्रम दिवस तरीके उजवामां आवी रह्यो छे। अमने वात कहेता आनंद थाय छे कि आ प्रतिमा ज्यारे मुकाई त्यारे माननीय नरेन्द्रभाईना वरद हस्ते आ प्रतिमा मुकाई थी अने आज ए स्थान पर ज एमनी जन्म जयंती उजवाई रही छे। त्यारे आजना आ दिवसे आपणे सौ आवा क्रांतिवीरोने याद करी एमने श्रद्धांजलि आपीए, एमनुं स्मरण करीए। भारत माता की जय, वंदे मातरम, सुभाष बाबू अमर रहो, सुभाष बाबू अमर रहो। बनासकांठा जिल्लाना दियोदर તાલુકામાં આવેલ દિયોદર એડિશનલ સેશન કોર્ટે સગીરાનું અપહરણ કરનાર આરોપીને પોસ્કો હેઠળ 10 વર્ષની સજા ફટકારવામાં આવી છે। બનાસકાંઠા જિલ્લાના દિયોદર તાલુકાની દિયોદર એડિશનલ સેશન કોર્ટે અપહરણ કરી દુષ્કર્મ આચરનાર આરોપીને પોસ્કો હેઠળ 10 વર્ષની સજા ફટકારી છે। આરોપી દિયોદર તાલુકાના કોટડા ગામનો રહેવાસી છે। આરોપીએ ભેસાણા ગામની સગીરા સાથે દુષ્કર્મ આચર્યું હતું। આ કેસ પૈકી બે આરોપી નિર્દોષ સાબિત થતા નિર્દોષ છોડવામાં આવ્યા હતા। આરોપીને 363, 366, 376 અને પોસ્કો એક્ટ 3/C 4.17 મુજબ 10 વર્ષની સજા ફટકારવામાં આવી છે। આરોપીને દરેક ગુનામાં 5,000નો દંડ ફટકારવામાં આવ્યો છે। ગિરીશ જોશી સાથે અર્ચના નાયક, સિટી ન્યૂઝ, બનાસકાંઠા। 2016ના રોજ અમીરગઢ ભીખાગઢે દિયોદર પોલીસ સ્ટેશનમાં ફરિયાદ આપેલ કે તેમના ભાઈની દીકરી સગીરાનું અપહરણ ભરતપુરી મલપુરી રહે કોટડા ફોયણા વાળો રહી ગયેલ છે તેવી ફરિયાદ આપતા આ અંગેનો ચાર્જશીટ દિયોદર કોર્ટમાં થઈ અને આ કેસ ચાલી જતા ઇપીકો કલમ 363, 366ના ગુનામાં 7-7 વર્ષની સજા અને ઇપીકો કલમ 377ના ગુનામાં 10 વર્ષની સજા અને પોસ્કો એક્ટના ગુનામાં 10 વર્ષની સજા અને દરેક કલમમાં 5,000નો દંડ કરવામાં આવેલો।
પ્રાંતિજ નગરપાલિકા સંકુલમાં તારીખ 22મી જાન્યુઆરીના રોજ ગુજરાત સરકારની સ્વર્ણિમ જયંતિ મુખ્યમંત્રી શહેરી વિકાસ યોજના અંતર્ગત વિકાસલક્ષી કામોના ખાતમુહૂર્ત તેમજ સંસદ સભ્યની ગ્રાન્ટમાંથી આવેલ નવીન એમ્બ્યુલન્સના લોકાર્પણ માટે એક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. પ્રાંતિજ નગરપાલિકાના વિસ્તારમાં વિવિધ વિસ્તારોમાં વિકાસલક્ષી કામો કરવા ગુજરાત સરકારના વર્ષ 2019-2020ના સ્વર્ણિમ જયંતિ મુખ્યમંત્રી શહેરી વિકાસ યોજના અન્વયે રૂપિયા 1,14,695 રૂપિયાની ગ્રાન્ટના કામોના ખાતમુહૂર્ત તેમજ સંસદ સભ્યની ગ્રાન્ટમાંથી રૂપિયા 16,46,975 રૂપિયાના ખર્ચે તૈયાર થયેલ નવીન એમ્બ્યુલન્સના લોકાર્પણ પ્રસંગે સાબરકાંઠા સાંસદ પ્રાંતિજ તલોદના ધારાસભ્ય તેમજ પૂર્વ શિક્ષણ મંત્રી ઉપસ્થિત રહ્યા હતા. પ્રાંતિજ નગરપાલિકાના પ્રમુખ દીપકભાઈ કડિયા, ઉપપ્રમુખ જગદીશભાઈ કિમતાણી, શહેર ભાજપના પ્રમુખ નિત્યાનંદ બ્રહ્મભટ્ટ, તાલુકા ભાજપના પ્રમુખ બળવંત પટેલ, વિવિધ સમિતિઓના ચેરમેન જશોદાબેન રાઠોડ, રાજેશ ટેકવાણી, મહેબૂબ બલોચ વગેરેએ મંચ ઉપર સ્થાન ગ્રહણ કર્યું હતું. આ પ્રસંગે નગરપાલિકાના ચીફ ઓફિસર ઉર્મિલાબેન સુમેશરા તેમજ પાલિકાનો સ્ટાફગણ સહભાગી બન્યો હતો. નગરપાલિકા દ્વારા તમામ મંચસ્થ મહાનુભાવોનું બુકેથી સન્માન કરવામાં આવ્યું હતું. પૂર્વ પ્રમુખ અરવિંદભાઈ પરમારે સ્વાગત પ્રવચન કરીને નગરના આગેવાનો તેમજ મહેમાનોને આવકાર્યા હતા. પૂર્વ મંત્રી જયસિંહ ચૌહાણ, ધારાસભ્ય ગજેન્દ્રસિંહ પરમાર તેમજ સાંસદ સભ્યએ પ્રસંગોચિત ઉદબોધનો કર્યા હતા. નગરના વિકાસમાં તમામ કોર્પોરેટરો નિષ્ઠાપૂર્વક કામો કરીને નગરજનોના આશીર્વાદ મેળવવા અપીલ કરી હતી. સરકારની સ્વર્ણિમ જયંતિ યોજના અંતર્ગત નગરમાં રોડ, રસ્તા, વરસાદી પાણીનો નિકાલ અને અન્ય નગરના જરૂરી કામો કરવા માટે નગરપાલિકા દ્વારા ખાતરી આપવામાં આવી હતી. સંસદ સભ્યએ નગરપાલિકાના પ્રમુખ તેમજ તેમની સમસ્ત ટીમને તેમની કામગીરી માટે અભિનંદન આપ્યા હતા. દીપ પ્રાગટ્ય બાદ નવીન કામોના ખાતમુહૂર્ત પ્રસંગે ઉપસ્થિત તમામ નગરજનોનો પ્રમુખ દીપકભાઈ કડિયાએ આભાર માન્યો હતો. રતિભાઈ ટેકવાણી સાથે અર્ચના નાયક, સિટી ન્યૂઝ, પ્રાંતિજ. બનાસકાંઠા જિલ્લાના દાંતીવાડા તાલુકાના ખેડૂતોએ વાવેલા બટાકાના પાકમાં સુકારો આવતા તથા ભાવમાં ઘટાડો નોંધાતા જગતનો તાત ચિંતિત બન્યો છે. દાંતીવાડા તાલુકાના છેલ્લા એક અઠવાડિયાથી બટાકાના પાકમાં સુકારાનો રોગ આવવાથી ખેડૂતોને ચિંતાનો વિષય બન્યો છે. ત્યારે બીજી બાજુ બટાકાના ભાવ નીચા ગગડતા ખેડૂતોને નુકસાન વેઠવાનો વારો આવ્યો છે. ચાલુ વર્ષમાં બટાકાના ભાવ સારા હોવાના કારણે ખેડૂતોએ મોઘાટાટ ભાવના લાવેલા બટાકાના બિયારણનું વાવેતર કર્યું હતું અને મોટા પ્રમાણમાં દેવા કરી બટાકાનું વાવેતર કરવામાં આવ્યું હતું. ત્યારે ચાલુ વર્ષમાં બટાકાની વધારે માંગ હોવાથી ખેડૂતોએ 5 વર્ષથી મંડીમાંથી બહાર નીકળવા માટે 2,400 રૂપિયાના ભાવનું ખરીદીને લાવેલું બટાકાનું વાવેતર કર્યું હતું. પરંતુ દાંતીવાડા તાલુકામાં બટાકાના વાવેતરમાં સુધારો ન આવતા ધરતીપુત્રોને નુકસાન વેઠવાનો વારો આવ્યો છે અને દેવું ન ભરાતા દેવાદાર બનવાનો વારો આવ્યો છે. દાંતીવાડા તાલુકા કૃષિ યુનિવર્સિટી તરીકે સમગ્ર જિલ્લામાં નામના મેળવી છે અને દાંતીવાડા તાલુકામાં 7,000 હેક્ટરથી પણ વધારે બટાકાનું વાવેતર કરેલું અનુમાન છે. ચાલુ વર્ષમાં કેટલાય સમયથી વાતાવરણમાં પલટો આવતા દાંતીવાડા પંથકમાં મોટાભાગના બટાકા સુકાવા લાગ્યા છે, જેથી જગતના તાતને નુકસાન પહોંચાડી રહ્યા છે. જ્યારે બટાકાના પાકમાં સુકારો અને ચરમીના રોગ આવતા બટાકાના પાકમાં મોટું નુકસાન થઈ શકે તેમ છે. ખેડૂતોએ આટલું મોંઘા ભાવે લાવેલ બિયારણની ખરીદી કરી વાવેતર કરી ચિંતામાં મુકાયા છે અને ભાવમાં નુકસાન થશે તો દેવાદાર બનવાનો વારો આવશે. ગિરીશ જોશી સાથે જયમિની પંડિત, સિટી ન્યૂઝ, બનાસકાંઠા. હું ખેડૂત છું અને મેં 100 કટા બટાકા વાવેલા છે. 2,400 ભાવના લઈ અને 100 કટા વાવેલા છે. 2-3 વર્ષથી સતત નુકસાન થતું હોવાથી આ સાલ તેજી આવવાની આશાથી મેં 100 કટાનું વાવેતર કરેલું અને કુદરતી પલટો આવતા શરમાનો રોગ લાગુ પડવાથી 100 કટા પૂરેપૂરા નાશ પામે છે. તો સરકારશ્રીને એક જ વિનંતી કરું છું કે થોડા ઘણી સહાય આપવા વિનંતી. સાબરકાંઠા જિલ્લાના વિજયનગર તાલુકામાં આવેલ પાલ ગામે કપિરાજ પાંજરે પુરાતા ગામના લોકોએ હાશકારો અનુભવ્યો હતો. સાબરકાંઠા જિલ્લાના વિજયનગર તાલુકામાં આવેલ પાલ ગામમાં છેલ્લા કેટલાય દિવસથી કપિરાજે કહેર મચાવ્યો હતો, જેને લઈને વન વિભાગ દ્વારા કપિરાજને પકડવા માટે પાંજરા મૂકવામાં આવ્યા હતા. અંતે કપિરાજ પાંજરે પુરાતા લોકોએ રાહતનો શ્વાસ લીધો હતો. નોર્મલ રેન્જના અધિકારી ડીઆર મકવાણા, વનપાલ કેએલ દરેગા, એલએમ ભરવાડની
હાજરીમાં કપિરાજે વણદના જંગલમાં સુરક્ષિત છોડવામાં આવ્યું હતું. લલિત તામોર સાથે જયમિની પંડિત, સિટી ન્યૂઝ, વિજયનગર. બનાસકાંઠા જિલ્લાના કાંકરેજ તાલુકાના તાલુકા પંચાયતમાં સ્ટાફ ન હોવાના કારણે લોકોને પારાવાર મુશ્કેલીનો સામનો કરવો પડે છે. બનાસકાંઠા જિલ્લાના કાંકરેજ તાલુકામાં આવેલ મામલતદાર કચેરીમાં તાલુકા પંચાયતમાં પૂરતો સ્ટાફ ન હોવાથી જનતાને પરેશાની ભોગવવી પડે છે. રેગ્યુલર સ્ટાફ ક્યારે ભરાશે તેની લોકો રાહ જોઈ રહ્યા છે. ગુજરાત સરકાર દ્વારા કાંકરેજ તાલુકા મથક, સિહોરી મામલતદાર કચેરી તથા તાલુકા પંચાયત કચેરીની વિવિધ જગ્યા ખાલી હોવાથી લોકોને મુશ્કેલી પડી રહી છે. કાંકરેજ મામલતદાર કચેરીમાં ઓએસ, પુરવઠા મામલતદાર, મધ્યાહન ભોજન વહીવટદાર, બે કારકુન તેમજ કાંકરેજ તાલુકા પંચાયત કચેરીમાં રેગ્યુલર અધિકારીઓની જગ્યા ભરવામાં આવે તો જ લોકોની તકલીફ દૂર થાય તેમ છે. ગ્રામ્ય વિસ્તારના લોકો મામલતદાર કચેરીના ધક્કા ખાય છે. જિલ્લા વહીવટી તંત્ર દ્વારા લોકોની માંગણીઓ સંતોષાય તેવા પગલા ભરે તો લોકોની મુશ્કેલીઓનો અંત આવે તેમ છે. ગિરીશ જોશી સાથે અર્ચના નાયક, સિટી ન્યૂઝ, બનાસકાંઠા. અરવલ્લી જિલ્લાના ભિલોડા તાલુકાના જેસિંગપુર સીમના કુવામાંથી વૃદ્ધનો મૃતદેહ મળી આવતા ચકચાર મચી ગઈ હતી. ભિલોડા પોલીસે તપાસ હાથ ધરી છે. અરવલ્લી જિલ્લાના ભિલોડાના જેસિંગપુરા ગામમાંથી વૃદ્ધનો મૃતદેહ મળી આવ્યો હતો. ગામની સીમમાં આવેલા કુવામાંથી વૃદ્ધનો મૃતદેહ મળી આવ્યો હતો. કુવામાં લાશ તરતી જોઈ પોલીસને સમગ્ર મામલે જાણ કરવામાં આવતા પોલીસે ઘટના સ્થળે આવી પહોંચી મૃતકની લાશને કુવામાંથી બહાર કાઢવામાં આવી હતી. લાશને કુવામાંથી બહાર કાઢ્યા બાદ વૃદ્ધની લાશને પીએમ માટે ભિલોડાની કોટેજ હોસ્પિટલમાં મોકલવામાં આવી હતી. સમગ્ર મામલે પોલીસે મોતનું કારણ જાણવા વધુ તપાસ હાથ ધરી છે. ભરત કડિયા સાથે જયમિની પંડિત, સિટી ન્યૂઝ, ભિલોડા. સાબરકાંઠા જિલ્લાના પ્રાંતિજ તાલુકામાંથી સમગ્ર ભારત દેશમાં શાકભાજી પહોંચાડવા આવે છે. પ્રાંતિજના ખેડૂતોએ ટેકનોલોજીની મદદથી અલગ પ્રકારના ફુલાવરની ખેતી કરવામાં આવી છે. સરકાર દ્વારા ખેડૂતો માટે અવનવા પ્રકારની સ્કીમો ઉપરાંત ટેકનોલોજી પણ વિકસાવવામાં આવી છે. તેનો ભરપૂર ઉપયોગ ખેડૂતો ખેતી કરીને કરી રહ્યા છે. તેવા જ એક ખેડૂત છે પ્રાંતિજના કલ્પેશભાઈ, કે જેમણે ડ્રીપ ટેકનોલોજીથી ઓછા પાણીએ વધુ ઉપજ મેળવી છે તો આર્થિક રીતે સદ્ધર પણ થયા છે. ત્યારબાદ સતત અધિકારીઓના સંપર્કમાં આવીને તેમણે એક અલગ પ્રકારના જ રંગીન ફુલાવરની ખેતી શરૂ કરી છે. ભાગ્યે જ ક્યાંય જોવા મળતા આ ફુલાવર સાબરકાંઠાના ખેડૂતે દૂર દૂર સુધી પોતાની અનોખી ટેકનોલોજીથી પહોંચાડ્યા છે. છેલ્લા 25 વર્ષથી વધુના સમયથી ફુલાવરની ખેતી કરી રહ્યા હતા, પરંતુ પહેલા કોઈ ટેકનોલોજી ન હોવાથી સાદા એટલે કે સફેદ ફુલાવર નો પાક પકવતા હતા. એ અમારા 800 થી 900 રૂપિયા અડધો વીઘો જતું રહ્યું, તે મારે 1 લાખ રૂપિયા નથી. ત્યાંના સફેદ ફુલાવરી એ વખતે 20 થી 25 રૂપિયા મન જતું, 15-20 દાડા સુધી ભાવ અમારો 20 થી 25 રૂપિયા જ રહ્યો. તો એના કરતાં આના પૈસા કેટલા ઘણા થયા, ઘણો 800 છો અને 25 રૂપિયા છો મનના. એક આના કલરિંગ ફુલાવર છે ને સાહેબ, ગઈ સમારે ચાલુ થયું, એ વખતે આ લોકડાઉન પડી ગયો ને, એના આગલા દાડે મેં બોમ્બે મોકલી હતું 4 પાઉ. તે બોમ્બેવાળા બીજા દાડે ઓર્ડર આવ્યો કે ભાઈ કાલે 4-5 મોકલો, પણ બીજા દાડે તો લોકડાઉન પડી ગયું, એક સંપૂર્ણ બધું બગડી ગયું. અને આ સાલ તો અમારા થોડું થોડીયા લોકો વેપારી 10-10 કિલો એ મંગાવું છું અને ભાવ 600-800 રૂપિયા આલું છું. હા, છેલ્લો 1000 રૂપિયા 1200 રૂપિયા આ ભોકોળીનું હતું, ભોકોળીનું તો 1200 રૂપિયા. હા ના, મારું નામ જયંતિભાઈ ચતુર્ભાઈ પટેલ. એમાંય ડ્રીપ ઇરિગેશન ટેકનોલોજી વગર પાણી વાળીને ખેતી કરતા છેલ્લા 2 વર્ષથી આ ખેડૂતે રંગીન ફુલાવરની ખેતી કરી છે. વદરાળ ઇન્ડો ઇઝરાયલ સેન્ટરના કર્મચારીઓ પણ અહીં આવીને વિવિધ ટેકનોલોજીની માહિતીથી રંગીન ફુલાવરની ખેતી શરૂ કરી છે, જેનાથી તેમણે સફેદ ફુલાવર કરતા પણ વધુ અધધ ભાવ મળી રહ્યા છે. આમ તો આ એક ફુલાવર સરેરાશ 50 થી લઈને 80 રૂપિયા વેચાય છે, તો તમામ રંગના અલગ અલગ ફાયદા છે. કોઈ કેન્સરના રોગ સામે રક્ષણ આપે છે, તો કોઈ ચામડીના રોગ સામે રક્ષણ આપે છે, તો કોઈ ઇમ્યુનિટી પાવર વધારે છે. આમ અલગ અલગ રીતે આ રંગીન ફુલાવર ઉપયોગી છે અને ફાયદો કરાવે છે. કલ્પેશભાઈએ આ રંગીન ફુલાવર સીએમ વિજય રૂપાણીને ઘરે આપવા જવાના છે. અત્યારે હાલ અમે કલ્પેશભાઈના પ્લોટ ઉપર ઊભા છીએ, ત્યાં એમને નવું ફુલાવર વાવવાની કંઈક
એમનામાં જિજ્ઞાસા હતી, તેથી બિયારણ નવું લાયા, કંઈક નવું કરવાની એમનામાં જિજ્ઞાસા હતી. તેમને ગુલાબી ફુલાવર, પીરું ફુલાવર વત્તા લીલું ફુલાવર અને બ્રોકોલી પણ લાવ્યા છે. ચાર વેરાયટી નવી નવી વાયેલી છે એમના ખેતરમાં, અને એમને કંઈક નવું કરવાની ઈચ્છા હોય છે, એટલે નવું નવું કંઈક લાવતા જ હોય છે દર વર્ષે. એમના તો ગમે તે ડિસ્ટ્રીબ્યુટરો કે બિયારણના ગમે તે એ નવું બિયારણ વાવ્યું છે એમને, એમાં એમનું ઉત્પાદન પણ વધારે મળશે, મળ્યું છે, અને એના ભાવ પણ બજારમાં વધારે મળશે એ નવા વેરાયટીના. જેમ જેમ બજારમાં જશે તેમ લોકોને જાગૃતિ વધશે. સાબરકાંઠા જિલ્લો આમ તો ખેતી સાથે સંકળાયેલો છે અને ખેડૂતો પણ સરકારની વિવિધ સબસિડી સ્કીમ અને ટેકનોલોજીનો ઉપયોગ કરીને આર્થિક રીતે સદ્ધર થયા છે. તો આ ભાઈએ એક અનોખી ખેતી કરતા આજુબાજુના ખેડૂતો પણ અહીં નિરીક્ષણ કરી રહ્યા છે. રાજેશ ચાવડા સાથે અર્ચના નાયક, સિટી ન્યૂઝ, પ્રાંતિજ. હું છેલ્લા 25 વર્ષની ફુલાવરની સફેદ ફુલાવરની ખેતી કરતો હતો, પણ મને ફુલાવરમાં થોડું નવું લાવવાની ઈચ્છા હતી. અધિકારી સાહેબો વલરાલ નર્સરી સર જે સરકારની તેના માધ્યમથી અને કંપનીવાળાના, કારણ કે હું બધી કંપનીના ટ્રાયલમાં ખેતરમાં થવા છે, તો તેનાથી કંપનીના સાહેબો જોથી હું પરિચયમાં હતો થોડો. તો ફુલાવરમાં રંગીન ફુલાવરની ખેતી તેમની સાહેબે મને વાત કરી કે આ રીતનું ફુલાવર હોય છે અને હેલ્થ માટે ખૂબ જ સરસ છે, તમે કલ્પેશભાઈ વાવો. તો મને થોડી રસ પડ્યો, તો મેં તેમના જોડે તપાસ કરીને બી મંગાવ્યું. મેં 3 વર્ષથી હું રંગીન ફુલાવરની ખેતીનો વાવું છું. આ સાલ મેં થોડું વધારે પડતું વાવ્યું છે અને ચાલુ પણ થઈ રહ્યું છે. તેમાં જાંબલી કલર છે તે એ કેન્સર સામું રોગ પ્રતિકારક શક્તિ તેની વધારે છે, મતલબ કે શરીરમાં શરૂઆત હોય અને તમે આ શાકભાજી ખો જાંબલી કલરનું સર ફુલાવર, તો એના જે તમારું શરીર હેલ્થ થઈ જાય, મજબૂત થાય. બીજી વસ્તુ કેસરી કલર ચામડીના રોગો છે બધા, એમાં ગુણધર્મો ધરાવે છે તે, એ ચામડીના રોગ હોય, અંધાપો હોય તમારે, એના માટે સરસ છે. લીલો કલર છે એ હેલ્થ માટે ખૂબ જ સરસ છે. તમે હવે કોરોના મહામારીના લીધે પબ્લિક બી હેલ્થ મેટર પર એવું વિચારે છે, તો મારી એવી નમ્ર વિનંતી છે દરેકને કે આવું રંગીન ફુલાવર જે હેલ્થ માટે ખૂબ જ સરસ છે, અને તમે છોકરાઓ પણ જો ના ખાતા હોય તેમને પણ આવું રંગીન ફુલાવર બતાવીને પુલાવમાં વેજીટેબલ પુલાવ મીઠ સબ્જી બનાવીને તમે એને ખવડાવો, તો હેલ્થ માટે આ સરસ છે.